हरे कृष्ण प्रभु। हरे कृष्ण अमरीश प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु। अमरीश प्रभु जी, आप को होस्ट शो। ओके प्रभु। थैंक यू प्रभु। हरे कृष्ण। આપ સૌ હરિભક્તોનું શ્રી રાધા ગોવિંદા ટેમ્પલ તરફથી આ સવારના મોર્નિંગ ગુજરાતીના શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે। આ ક્લાસીસ રાધા ગોવિંદા ટેમ્પલ કુલાઈ બેંગલુરુ તરફથી યોજાય છે અને તેમાં ખાસ હિઝ ગ્રેસ શ્રી નામનિષ્ઠ દાસ પ્રભુજી આપને આમંત્રી રહ્યા છે। As usual, we'll begin with the prayers. આપણે પ્રાર્થના એટલે માટે કરવાની કે જેથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સદબુદ્ધિ આપે અને એવી બુદ્ધિ આપે કે જેનાથી જે પણ મેસેજ એમને આપણને આપવો છે તે આપણે ગ્રહણ કરી શકીએ। આપણી શુદ્ધ બુદ્ધિ એવી છે કે મેસેજીસ ઘણા બધા ન ગ્રહણ કરવાના પહેલા ગ્રહણ કરી લઈએ છીએ। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रणाम प्रभु जी। दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम परेश प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, सादर प्रणाम। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। આપણે શરૂઆત પ્રાર્થનાથી કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपकमलं श्रीगुरु वैष्णवांश श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितां श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने।
नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। આપ સૌને રિક્વેસ્ટ કે મારા પછી આપ પણ બોલાવજો. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ओम नमो ओम नमो भगवते वासुदेवाय। ઓમ નમો ભગવતે વાસુદેવાય. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ઓમ નમો ભગવતે વાસુદેવાય. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरह कातर आजुहाव। यं यं प्रवजन् प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो द्वैपायनो विरह कातर कातर आजुहाव। आजुहाव। पुत्रेति तन्मयतया तरवो विनेदु स्तं सर्वभूतहृदयं मनुयानतोऽस्मि। पुत्रेति पुत्रेति तन्मयता सर्वो विनेदु विनेदु स्तम्भूत तं सर्व सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतिथितीर्षतां तमोन्दम्। यः स्वानुभावमेकम् श्रुतिशहरमेकम् मदीपमतितीर्थमोदम्। संसारिणां करुणया पुराणगुह्यम् तं व्याससुनुपुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणया पुराणगुह्यं पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि व्याससूनुमुपयामि गुरुमुनीनाम्। गुरुमुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायण नारायणं नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं चैव चैव नरोत्तमम्। नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवी देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो ततो जयमुदीरये। जयमुदीरये। शृणुतां स्वकतः कृष्णः पुण्यश्रवण कीर्तनः। श्रवणं श्रवण कीर्तन। हृदयन्तः स्तोयभद्राणि विधुनोति सुरस्तथा। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्ति भवती नैष्ठिकी। આપ સૌને વિનંતી કે મને માફ કરજો.
જરા શરદી ઉધરસ માંથી હું રિકવર થઈ રહ્યો છું, એટલે જરાક અવાજ ડિસ્ટોર્ટેડ લાગશે અને જાત જાતની વિસલો અવાજમાંથી સંભળાશે. કીર્તિ પ્રભુજી, કીર્તિમાન સતીપ્રિયા માતાજી પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપા વોરિયર્સ ના નામ જણાવો પ્રભુજી. હરે કૃષ્ણ. અમરીશ પટેલ પ્રભુજી, હેમા મોદી માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, કુમ સપ્તર્ષિ માતાજી, આનંદ પ્રદા ગોપાલ, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હિરણમય કેશવી માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, રમેશ વાસુદેવ પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, જગન માતા, જયશ્રી માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, જાગૃતિ ભાલિયા માતાજી, ઉષાબેન માતાજી, નૈના નડિયાદરા માતાજી, મુકેશ કાપડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, અમરીશનાથ કૃષ્ણા પ્રભુજી, કીર્તિ ભાવસાર માતાજી, મોના અંધારિયા માતાજી, હેમા માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, હરા પ્રિયા વિમલા માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, મુક્તિ ટેલર માતાજી, ભાવના વાઘેલા માતાજી, શશી ઉદેશી માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, કુલવતી સુદેવી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, હેમાંગી હરિપ્રતા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, અને રંજન પ્રજાપતિ માતાજી. ટોટલ 45 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નવરાત્રી ગરબાઓની રાત છતાં 45 જપા વોરિયર્સ is not a small number. આ સૌ જપા વોરિયર્સ ને ખૂબ ખૂબ અભિનંદન સાથે પ્રભુ તેમને સૌને નૈષ્ટિકી પ્રાપ્ત કરાવે તેવી અમારી સૌની આપના એસોસિએટ તરીકે એક અભ્યર્થના. શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અધ્યાય 4. અધ્યાયનું નામ છે સ્વર્ગની પ્રક્રિયા, સર્જનની પ્રક્રિયા. The process of creation. સર્જન અને વિસર્જન આ બે ઉપર પહેલા અને બીજા કાંટો લગાયેલા છે. પહેલો સ્કંદ છે એ મેઇનલી ખરેખર અધિકાર તત્વ તરફ જાય છે, અને બીજો જે સ્કંદ છે એ મેઇનલી સાધ્ય અને સાધના તરફ છે, અને ત્રીજા સ્કંદ તરફથી સર્જન વિસર્જન વગેરે શરૂ થાય છે. પણ આમાં પણ સર્જનનો અમુક ભાગ રહેલો છે, અને આને આપણે સૃષ્ટિ લીલા કહીએ છીએ. સર્જન પ્રભુ જે કરે છે તે પ્રભુ નિદ્રાવસ્થામાં કરે છે, અને તેથી તે તેમનો સ્લીપિંગ પાસ ટાઈમ ગણાય છે. જે પણ સર્જન દરમિયાન એક્ટિવિટીઝ થાય છે that is considered as sleeping pastime. નિંદ્રા વખતનો તેમનો અવતાર. વર્સ નંબર 11 બહુ સહેલું છે, ગભરાવા જેવું જરાય છે નહીં. આજે તો ચોક્કસ ભલે તમે નવરાત્રીથી થાકેલા હો, સર્વે લોકો બોલાવશે જ, કારણ કે બહુ સહેલું વર્ષ છે. સુત ઉવાચ ઇત્યુપામંત્રિતો રાજ્ઞા ગુણાનુકથને હરે ઋષિકેશમ. અને પછી જો જુદું પાડશો તો બહુ સરસ રહે છે. ઋષિકેશમ અનુસ્મૃત્ય પ્રતિવક્તુમ પ્રચક્રમે. આ રીતે આપણે બોલાવી શકીએ. આમંત્રિતો રાજ્ઞા કથને હરે કેશમ અનુસ્મૃત્ય પ્રતિવક્તુમ પ્રચક્રમે.
શ્રીમદ ભાગવતમના શ્લોકો અનેક મીટરથી ગવડાવી શકાય છે અને કયું મીટર શેનાથી ઉત્તમ એ ગણવું બહુ મુશ્કેલ છે એટલે તફાવત હંમેશા રહેવાનો અને હંમેશા બીજા મીટરો વધારે સારા લાગતા જ હોય છે આપણે શરૂઆત કરીએ સુત વાચ इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे मंत्रितो राज्ञा कथने हरे ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे सुत उवाच इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे मंत्रितो राज्ञा गुणानुकथने हरे ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे ऋषिकेशमनुसृत्य प्रतिवक्तुं प्रचक्रमे स उवाच इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे ऋषिकेशम् अनुसृत्य प्रतिवक्तुं प्रचक्रमे प्रभुजी's श्रुत उवाच इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे सुत उवाच इत्युपामिन्त्रो राज्ञा गुणानुकथने हरेः ऋषिकेशमनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे सुत उवाच इत्युपामन्त्रितो राज्ञा गुणानो कथने हरे इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे
सूत उवाच इत्युपमर्त्रितो राज्ञा गुणानुकथने हरे ऋषिकेश मनुस्मृत्य प्रतिवक्तुं सूत उवाच ले लियो प्रभु जी। इत्युपमन्त्रितो राज्ञा गुणानुकथने हरेः ऋषिकेश मनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे सूत उवाच इत्युपमन्त्रितो राज्ञा गुणानुकथने हरेः ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे सूत उवाच इत्युपमन्त्रितो राज्ञा कथने हरे ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे सुत उवाच इत्युपमन्त्रितो राज्ञा गुणानुकथने हरेः ऋषिकेश मनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे सुत उवाच इत्युपमन्त्रितो राज्ञा गुणानुकथने हरे इत्युपमन्त्रितो राज्ञा गुणानुकथने हरेः ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे
ऋषिकेश ऋषिकेशम् अनुसृत्य अनुसृत्य प्रतिवक्तुं प्रतिवक्तुम् प्रचक्रमे। प्रचक्रमे। सुत उवाच सूत सूत उवाच उवाच इत्युपामान् मनन्त्रितो राज्ञा गुणानुकथने हरेः इत्युपामन्त्रितो इत्युपामन्त्रितो राज्ञा राज्ञा गुणानुकथने गुणानुकथने हरे। हरे ऋषिकेशम् अनुसृत्य प्रतिवक्तुं प्रचक्रमे ईश्वरम् ऋषिकेशमनुसृत्य अनुस्मृत्य प्रतिवक्तुं प्रतिवक्तुम् प्रचक्रमे। प्रचक्रमे Anyone left out? No. Very good. सूत उवाच सूत उवाच उवाच इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे इत्युपामन्त्रितो इत्युपामन्त्रितो राज्ञा राज्ञा गुणानुकथने गुणानुकथने हरे। हरे ऋषिकेशमनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे ऋषिकेशम् ऋषिकेशमनुसृत्य अनुस्मृत्य प्रतिवक्तुं प्रतिवक्तुम् प्रचक्रमे। प्रचक्रमे Anyone else left out? कोई रह गयो बाकी? हाँ, हरे कृष्ण प्रभु जी। सूत उवाच सूत उवाच उवाच इति उपामन्त्रितो राज्ञा गुणानुकथने हरे इत्युपामन्त्रितो इत्युपामन्त्रितो राज्ञा मन्त्रितो गुणानुकथने हरे। हरे ऋषिकेशम् अनुस्मृत्य प्रतिवक्तुं प्रचक्रमे ऋषिकेशमनुसृत्य प्रतिवक्तुं प्रतिवक्तुम् प्रचक्रमे। प्रचक्रमे सूत उवाच सूत उवाच इत्युपामन्त्रितो राज्ञा गुणानुकथने हरेः इत्युपामन्त्रितो मन्त्रितो राज्ञा राज्ञा गुणानुकथने हरे। हरे ऋषिकेशमनुसृत्य प्रतिवक्तुं प्रचक्रमे ऋषिकेशमनुसृत्य मनुस्मृत्य प्रतिवक्तुं प्रतिवक्तुम् प्रचक्रमे। प्रचक्रमे સુત ઉવાચ સુત ગોસ્વામીએ કહ્યું સુત ઉવાચ સુત ગોસ્વામીએ કહ્યું ઇતિ એમ ઇતિ એમ ઉપામંત્રિત વિનંતી કરવામાં આવતા ઉપામંત્રિત વિનંતી કરવામાં આવતા રાજ્ઞા રાજા વડે રાજ્ઞા રાજા રાજા વડે ગુણ અનુકથને દિવ્ય ગુણોના વર્ણનમાં ગુણ અનુકથને દિવ્ય વર્ણનમાં ઋષિકેશમ ઇન્દ્રિયોના સ્વામીને ઋષિકેશમ ઇન્દ્રિયોના સ્વામીને અનુસ્મૃત્ય યોગ્ય રીતે સ્મરીને
અનુસૃત્ય યોગ્ય રીતે યોગ્ય રીતે મારીને પ્રતિવક્તુમ ઉત્તર આપવા પ્રતિવક્તુમ ઉત્તર આપવા પ્રચક્રમે પ્રારંભ કર્યો. પ્રચક્રમે પ્રારંભ કર્યો. अनुवाद बाय श्रीला प्रभुपाद। श्रीला प्रभुपाद की जय। सुत गोस्वामी बोल्या, જ્યારે રાજાએ સુખદેવ ગોસ્વામીને એવી વિનંતી કરી કે તેઓ ભગવાનની સર્જનાત્મક શક્તિનું વર્ણન કરે, ત્યારે તેમણે ઇન્દ્રિયોના સ્વામી શ્રી કૃષ્ણનું યોગ્ય રીતે સ્મરણ કર્યું અને ઉચિત ઉત્તર આપવા આ પ્રમાણે કહ્યું. બીના શાહ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી ગો અહેડ. હા હા. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. ભગવાનના ભક્તો ભાષણ આપતી વખતે તથા ભગવાનના દિવ્ય ગુણોનું વર્ણન કરતી વખતે પોતે કાંઈ પણ સ્વતંત્રપણે કરી શકે એવું વિચારતા નથી. ઇન્દ્રિયોના સ્વામી ભગવાન જેવી પ્રેરણા આપે તેમ પોતે બોલી શકે છે એમ તેઓ માને છે. વ્યક્તિની ઇન્દ્રિયો તેની પોતાની હોતી નથી. ભક્ત જાણે છે કે આ ઇન્દ્રિયોના માલિક પરમેશ્વર છે અને ભગવાનની સેવામાં તે યોજાય ત્યારે જ તેમનો યોગ્ય ઉપયોગ થાય છે. ઇન્દ્રિયો સાધન છે અને મૂળ તત્વો સામગ્રી છે. જે બધા ભગવાને આપેલા છે તેથી વ્યક્તિ જે કાંઈ કરે, બોલે, જુએ વગેરે બધું ભગવાનના દિશા સૂચન હેઠળ જ હોય છે. ભગવદ્ ગીતા 15.15 આ વિશે સમર્થન કરે છે. સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિ જ્ઞાનમ અપોહંચ. સ્વતંત્રપણે મુક્ત રીતે કાર્ય કરવા કોઈને રજા નથી અને આમ હોવાથી મનુષ્ય કાર્ય કરવા અથવા ખાવા કે બોલવા માટે ભગવાનની રજા મેળવવી ઘટે. ભગવાનની આશીષ દ્વારા ભક્ત જે કાંઈ કરે તે બધું બદ્ધ જીવ દ્વારા કરાયેલા 4 પ્રકારના દોષોથી પર હોય છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ માતાજી. ખૂબ જ સુંદર વાંચન કરેલું આપે. થેન્ક યુ વેરી મચ. ઘણો ઘણો આભાર. શ્રીલા પ્રભુપાદને એક મોકો મળ્યો છે જેમાં તે ડિટેલમાં વર્ણવે છે કે આપણી ઇન્દ્રિયો, જેને આપણે આપણી ઇન્ડિવિજ્યુઅલ કે આપણી પોતાની ઇન્દ્રિયો ગણીએ છીએ, તે કેટલા આપણા વશમાં હોય છે. એવું કહેવાય છે કે ફિઝિકલી ઇન્દ્રિય આપી દીધી એટલે એ ઇન્દ્રિય કામ કરશે એવી કોઈ શક્યતા હોતી નથી. આંખ હોય પણ આંખ જોઈ ન શકે અને વ્યક્તિ બ્લાઇન્ડ જ રહે એવી પૂરેપૂરી શક્યતા હોય છે. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે જરાક વધારે સિમ્પ્લિફાય કરીને જણાવો તો આંખની જે ઇન્દ્રિય છે તે ઇન્દ્રિય જે જોવે છે તે જોવાની પ્રક્રિયાને આપણે એક પ્રોસેસ કહીએ છીએ અને એ પ્રોસેસ આખી એક ડીટી કે એક દેવતા એનું સંપૂર્ણ અવલોકન અને અનુસંધાન કરે છે. આમ જો એ પર્ટિક્યુલર દેવતા જો તમારા પર કૃપાયમાન ન હોય તો તમારી પાસે આંખ હોય છતાં તમે આંખ જોઈ શકો નહીં.
થોડુંક આપણે અત્યારે મટીરિયાલિસ્ટિક વર્લ્ડમાં ભૌતિક જગતમાં હોવાને કારણે સમજવામાં મુશ્કેલ પડે, પણ એમાં ભૌતિક જગતનો પણ એક દાખલો આપીએ. જ્યારે કોરોના થયો ત્યારે ઘણા બધાને અનુભવ થયો હશે કે જે આપણે ખાતા હતા તે બધી જ વસ્તુઓમાં ઘણા બધા ટેસ્ટ ઓલ્ટર કરાયેલા જણાતા હતા. ખરેખર જુઓ તો વસ્તુ એની એ જ, બનાવનાર એના એ જ, ને એનો સ્વાદ આટલો બધો બદલાય અને જેને કોરોના થયો છે તેને ઓલ્ટર્ડ લાગે, આખો જુદો જ લાગે, એવું કઈ રીતે બની શકે? જો ખરેખર આપણે ભૌતિક જગતમાં જ માનતા હોઈએ તો એનો સ્વાદ ગમે ત્યારે ગમે તે વખતે એક જ હોવો જોઈએ. પણ આપણી નજર સામે આપણે જોયું ઘણા બધા લોકો કમ્પ્લેન કરતા હતા કે સાહેબ સ્વાદ જતો રહ્યો છે, કે આ સ્વાદ બરાબર આવતો નથી, કે સ્વાદ આખો ઓલ્ટર થઈ જાય છે. કેળું ખાઈએ તો કેળું લાગતું જ નથી, કે કંઈક જુદું જ ખાતા હોય એવું લાગે છે. ટૂંકમાં આપણી ઇન્દ્રિયો ઘણી બધી નાજુક છે, ઘણી બધી ઇનએડિક્વેટ છે. એ ફક્ત ઉપર છલ્લું થોડું ઘણું જોઈને આપણને ખુશ કરે છે અને આપણે એ ખુશીમાં માની બેઠા છે કે મારી પાસે તો સર્વત્ર જગતનું બધું જ સામ્રાજ્ય છે અને તેથી મને જે સાચું લાગે તે જ સાચું. બહુ એક સાદો દાખલો નામાનિષ્ઠા પ્રભુદાસ નો આપીએ તો નામાનિષ્ઠા દાસ પ્રભુજી પાસે નવો સેવક આવે, 2-3 વર્ષથી હોય, બહુ ધ્યાનથી સાંભળતો હોય, શીખતો હોય, અને પછી કે પ્રભુજી મારે ગીતાના ક્લાસ લેવા છે, મારી દેખતા આ વસ્તુ બનેલી છે. અને નવાની સદાસ પ્રભુ એની સામે હસીને સ્માઇલ આપીને તરત કે લે સકોગે, ले पाओगे? એટલે પેલો કે પ્રભુજી मैं ट्राई करूंगा. नेक्स्ट वस्तु रावने सदास प्रभुजी के तुम शुरू कर दो, मैं बोलता हूं. સામાન્ય રીતે આપણને એવું થાય કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ક્લાસ લેવો હોય કે કંઈ કરવું હોય તો એની ક્વોલિફિકેશન તો ટેસ્ટ કરવી જ જોઈએ. ક્વોલિફિકેશન ટેસ્ટ કર્યા પછી આપણને લાગે કે આ વ્યક્તિ શીખવવા માટે યોગ્ય છે તો જ એ વ્યક્તિને આપણે પ્રમોટ કરવી જોઈએ. આવું આપણા ભૌતિક જગતમાં આપણને લાગે અને તેથી ચોક્કસપણે આપણને એમ લાગે કે પ્રભુજી કેમ આમ કરે. અને તેથી જ મેં સવાલ કર્યો ત્યારે પ્રભુજીએ બહુ સરસ રીતે સમજાવ્યું कि तुम ऐसा सोचते हो कि तुम या मैं क्लास लेता हूं तो हम ले रहे हैं, हम नहीं ले रहे. भगवान कृष्ण खुद आके बोलता है જે માણસને આટલી બધી શ્રદ્ધા પ્રભુ પર હોય, પ્રભુ તેનાથી કેટલે દૂર હોઈ શકે. અને ખરેખર જ્યારે આજથી 3 વર્ષ પહેલા મેં ક્લાસ લેવાના શરૂ કર્યા ત્યારે મને જ્યારે પ્રભુજીએ કીધું કે તું એ ले लेना, ત્યારે મને બહુ નવાઈ લાગેલી. 6-8 કલાકની તો પ્રિપેરેશન કરી હશે. શું ક્લાસમાં બોલવું શું ન બોલવું એનો મોટો એક આખો ચાર્ટ બનાવ્યો. બધું કર્યા પછી ક્લાસ લેવાનો શરૂ કર્યો. ક્યારે ક્લાસ પૂરો થયો અને સમય પતી ગયો તેની સમજણ મારે સતત રાખવી પડતી હતી અને છતાં બોલવાનું સતત ચાલુ હતું. એ ક્લાસનું રેકોર્ડિંગ જ્યારે મેં સાંભળ્યું ત્યારે હું પોતે પણ સરપ્રાઈઝ થયો કે હું આ બધું બોલ્યો હતો. ટૂંકમાં કહેવાની એક ચોક્કસપણે મારા અનુભવ પ્રમાણે હું તમને કહું છું કે એકવાર આપણે ક્લાસ લઈએ કે પ્રીચિંગ કરીએ
ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પોતે જ આવીને બોલે છે અને એ બધું જ સંભાળી લે છે. એટલે કોઈક વાર સરસ ક્લાસ થયો હોય તો મેં કર્યું એ ભાવના ક્યારેય થવી જોઈએ નહીં. જો ખરેખર આપણે ભગવાનમાં માનતા હોઈએ તો ભગવાન જ આ કરે છે એ માનીને આગળ ચાલવાથી જ આપણે આપણા માર્ગે આગળ ચાલી શકીશું. બાકી આપણે ક્યાંય અટવાઈ જઈશું અને જેમ આ ભૌતિક જગતમાં હું પહેલો ને તું પહેલો એમાં જિંદગી પૂરી કરી એમ બાકીની જિંદગી આધ્યાત્મિક જગતમાં આવીને પણ ખાલી વલખા મારીને પૂરી કરીશું. અને તેથી જ આપણી જાતને નકારી અને કોઈ પણ મહત્વ આપવાનું આપણે બંધ કરીએ અને આપણી આજુબાજુના એમનામાં રહેલા અનેક ગુણોને જોઈ અને તે ગુણો આપણામાં લાવવાનો પ્રયત્ન કરીએ તો આપણે આપોઆપ બદલાઈશું. શ્રીલા પ્રભુપાદ આ ટૂંકા ભાવાર્થમાં જણાવે છે કે જ્યારે ઋષિકેશ એટલે બધી જ ઇન્દ્રિયોના સ્વામી જે કંઈ નક્કી કરે અને જે આપણે માટે વિચારે તે જ આપણે કરવું જોઈએ. કારણ કે જે પણ આપણી ઇન્દ્રિયો છે તેના સ્વામી શ્રી કૃષ્ણ ભગવાન છે. અને આ જગતમાં રહેલી દરેક વસ્તુ તેની આજ્ઞા પ્રમાણે જ તેનો ઉપયોગ થવો જોઈએ. અને આ ઇન્દ્રિયોનો ઉપયોગ મહત્તપણે શ્રી કૃષ્ણ ભગવાનના ગુણગાન ગાવામાં, વર્ણન કરવામાં, તેના વિશે કથા કરવામાં જ વિતાવવો જોઈએ. આપણે એક પણ વસ્તુ એવી ન કરીએ કે જેમાં શ્રી કૃષ્ણ મહારાજની અનુમતિ ન હોઈ શકે. જો એવું કરીએ તો આપણને એ કરવાનો બિલકુલ હક છે જ નહીં. કારણ કે ભલે ઇન્દ્રિયો આપણી છે પણ આપણને આપવામાં ઇન્દ્રિયો આપણા માટે આપવામાં આવી નથી. એ ઇન્દ્રિયો ચોક્કસપણે કોઈ કામ કરવા માટે આપવામાં આવી છે અને એ જે કામ છે તે શ્રી કૃષ્ણ ભગવાનને જ ખબર છે. જેમ અવતાર લઈને આવે છે તેમ ચોક્કસ એક મિશન લઈને આવે છે અને પ્રભુ તેને એ અવતારીને એ મિશન માટે જરૂરી એવી બધી જ શક્તિઓ આપે છે. સંજય હતો તો તેને દૂરથી જોવાની આખી એક ટેકનિક હતી એની પાસે કે જે રણભૂમિમાં કુરુક્ષેત્રમાં ચાલી રહેલા યુદ્ધને વર્ણવી રહ્યા હતા ધૃતરાષ્ટ્રની પેલેસ ના મહેલમાં બેસીને. આમ જે પણ અવતારી આવે છે તે અવતારી થોડા ઘણા જેમ રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે શક્તિઓ પ્રભુ આપે છે. તે જ રીતે આપણને જીવાત્માઓને પ્રભુ આ ઇન્દ્રિયો આપે છે અને તેથી જ આ ઇન્દ્રિયો તેના જે પણ મિશનની જરૂર હોય ત્યાં કામ માટે જ લેવી જોઈએ અને આપણે આપણા પોતાના કામના ઉપયોગમાં અને પોતાની રીતે સ્વચ્છંદી થઈને ઇન્દ્રિયોનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. જો એ ન ટળે તો ચોક્કસપણે આપણે એક આ ધાર્મિક માર્ગે જે ચાલવાનો ડોળ કરી રહ્યા છીએ એનો કોઈ જ અર્થ નથી. ઇન્દ્રિયોમાં ફક્ત એક કે બે નહીં પણ શરીરની બધી જ ઇન્દ્રિયો છે. પાંચેય જ્ઞાનેન્દ્રિયો, પાંચેય કર્મેન્દ્રિયો આ બધી જ અગત્યની છે. ઘણી નાની વસ્તુ હોઈ શકે કે મને આ ટેસ્ટનું ખાવાનું ભાવે છે પણ હવે આપણા મગજમાંથી એ પણ ધીરે ધીરે જવું જોઈએ. ઇન્દ્રિયોને તૃપ્ત કરવી આપણે મને આ ભાવે છે તેથી હું ગમે ત્યાંથી શોધીને એ મેળવીને ખાવ એ ઇન્દ્રિયને તૃપ્ત કરેલું એક સાધન જ છે અને સર્ટનલી એ પણ આપણી
સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસમાં વચ્ચે આવી શકે તેમ છે. આમ આપણી દરેક ઇન્દ્રિયોને શ્રી કૃષ્ણને સોંપીને તેના કહેવા મુજબ તે જેમ આપણને કરાવે તેમ કરીશું તો જ આ માર્ગે આપણે આગળ ચાલી શકીશું. એ જો નહીં થઈ શકે તો ત્યાં સુધી ગમે તેટલા વહેલા ઉઠ્યા, ગમે તેટલા જપ કર્યા, બધું નકામું થશે. આપણે પોતે આપણી જાતને ટ્રાન્સફોર્મ કરવાની છે. આપણે ચેન્જ થવાનું છે. જ્યારે આપણે કંઈક નવું મેળવવું છે ત્યારે એ પ્રમાણે બનવાનું છે. અને તેથી મનમાં એક વસ્તુ નક્કી કરી લઈએ કે આપણે શ્રી કૃષ્ણને ગમીએ તેવા બનવું છે. જો આપણે શ્રી કૃષ્ણને ગમીએ તેવા બનીશું તો ચોક્કસપણે શ્રી કૃષ્ણ આપણને મળશે જ. શ્રીલા પ્રભુપાદ આપણને આંગળી પકડીને ત્યાં લઈ જશે. અને શ્રી કૃષ્ણને ગમે તેવા કેવા બનવું તેને વિશે શ્રીલા પ્રભુપાદ અનેક ભાવાર્થોમાં વર્ણવે છે. 3 મોડ કીધા આપણને. એ ત્રણેય મોડમાં પાછો મોડ ઓફ ગુડનેસમાં બી પ્યોર મોડ ઓફ ગુડનેસ, પછી પ્યોર ભક્તિ, ભાવ ઉત્પન્ન થવો, પ્રેમ આવો, આ બધી વસ્તુઓ જો આપણામાં આવશે તો જ આપણે પ્રભુને પ્રાપ્ત કરી શકીશું. એક વાક્યમાં લખવામાં આવ્યું છે કે ઇન્દ્રિયોને એક સાધન તરીકે, ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે અને પંચ મહાભૂતને સામગ્રી તરીકે વાપરેલી છે. ઇન્દ્રિયો સાધન છે અને મૂળભૂત તત્વો સામગ્રી છે. આ વાક્ય ઘણું ગૂઢ વાક્ય છે અને સામાન્ય રીતે વાંચી જઈએ તો થાય કે આ બરાબર છે. મૂળ તત્વો એટલે 5 મહાભૂત તત્વો: આકાશ, હવા, પાણી. આકાશ, હવા, પાણી, પૃથ્વી અને જળ. સોરી, જળ તો આવી ગયું. ether, sky, no, ether, air, fire, the fire રહી ગયેલું. આમ 5 મહાતત્વો એ મહદ અંશે મહદ તત્વ બનાવે છે. કલ્પના કૃષ્ણરાજ કવિએ બહુ સુંદર કરી છે. કૃષ્ણ સંદર્ભમાં એમણે લખ્યું છે કે આ 5 મહાતત્વો એ પણ ભલે આપણે એને નિર્જીવ ગણીએ છીએ, એ પણ શ્રી કૃષ્ણ ભગવાનના અખંડ પ્યોર ભક્તો છે. આ 5 મહાભૂત તત્વોમાંથી બનતું મહત તત્વ અને પછી ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે વપરાતી 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને મન, આમ 11 અને 5 16 વસ્તુઓમાંથી આ ભૌતિક જગત નું પ્રાઇમરી ક્રિએશન નિર્માણ થાય છે. ત્યારે આ ભૌતિક જગત નું નિર્માણ પર્વતો, નદી, પ્લેનેટ્સ વગેરેમાં એક યુનિવર્સ તરીકે થાય છે. ત્યારે એની અંદર પછી 3 ગુણો, ત્રિગુણી, 3 modes of material nature, ત્રિગુણી શક્તિ આવે અને એ ખરેખર પ્રકૃતિ જ કહેવાતી હોય છે. પરંતુ જ્યારે શ્રી કારણો દક્ષાય વિષ્ણુ સુતા હોય કારણો શિવ સાગરમાં, ત્યારે દ્રષ્ટિપાત કરે તેનેથી પ્રકૃતિમાં જબરજસ્ત એજિટેશન આવે અને અનેક બીજો રોપાય. આ પ્રાધાન્ય બને
પ્રકૃતિ અને પ્રાધાન્ય વચ્ચેનો ડિફરન્સ. પ્રકૃતિ એક નાની છોકરી છે, પ્રાધાન્ય એ એક પ્રેગ્નન્ટ વુમન છે. છોકરી અને વુમન વચ્ચેનો ડિફરન્સ એ પ્રકૃતિ અને પ્રાધાન્ય વચ્ચેનો ડિફરન્સ હોય છે. અને આ લિવિંગ એન્ટિટીઝ એ બધા જ જીવો જ્યારે ભૌતિક જગતમાં પ્રવેશે ત્યારે એને આપણે સેકન્ડરી ક્રિએશન કહીએ છીએ. પ્રભુ જ્યારે ગર્ભોદક્ષાય વિષ્ણુ, કારણોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ એવા 3 પુરુષાવતારથી યુનિવર્સ ક્રિએટ કરે છે તેને આપણે પ્રાઇમરી ક્રિએશન કહીએ છીએ. અને બ્રહ્માના જન્મ પછી બ્રહ્મા પોતાના દરેક દિવસે જે ક્રિએશનો કરે છે તેને આપણે સેકન્ડરી ક્રિએશન કહીએ છીએ. આ બ્રહ્મા એ સૌથી પહેલી લિવિંગ એન્ટિટી આ ભૌતિક જગતમાં ગણાવી શકાય. અને બ્રહ્માને સુપ્રીમ એન્જિનિયર ઓફ ધી એન્ટાયર યુનિવર્સ એવું કહેવામાં આવે છે. અને તેથી જ બ્રહ્મા જે દિવસો પસાર કરે જેને કલ્પા કહેવામાં આવે છે અને એ દિવસો દરમિયાન જે સૃષ્ટિ રચાય અનેક જીવો પેદા થાય તેને સેકન્ડરી ક્રિએશન કે વિસર્ગા કહેવામાં આવે છે. આમ આપણે નટશેલમાં જોયું કે સર્ગા અને વિસર્ગા કઈ રીતે સર્જાય છે. સ્પિરિચ્યુઅલ વર્લ્ડ અને મટીરિયલ વર્લ્ડ એટલે કે આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત આપ સૌ જાણો છો એક પદી અને ત્રિપદી સામ્રાજ્ય. એક પદી એટલે એક ઘણું જે સામ્રાજ્ય હોય છે તે ભૌતિક જગતનું હોય છે અને ત્રિપદી એટલે 3/4 આખું જે એટલે 3 ગણું બીજું એ સ્પિરિચ્યુઅલ હોય છે. આમ સ્પિરિચ્યુઅલ જગત ખાસું વિશાળ અને મોટું છે અને એ ભૌતિક જગતથી 3 ગણું મોટું છે. આમ આ 4 પાર્ટ બને એ આખા વિશ્વ તરીકે ઓળખાય છે. શ્રીલ પ્રભુપાદ છેલ્લે અનેક વાર જેમ કહેતા હોય છે તેમ શિખામણ આપ્યા વગર રહેતા નથી અને તેમની શિખામણ એ જ હોય છે કે બદ્ધ જીવો પોતે કન્ડિશન સિચ્યુએશનમાંથી ક્યારે મુક્ત થઈ શકે અને જેવા તેઓ મુક્ત થાય ત્યારે 4 પ્રકારના જે દોષોમાંથી આપણે પસાર થઈએ છીએ તો એ 4 દોષો આપણામાંથી વિદાય અને આપણે એક પરિપૂર્ણ જીવન બની શકીએ. આ એમ્બ્લેમ જેવું છે, પ્રિલ્યુડ જેને કહેવાય તેવા શરૂઆતના શ્લોકો છે. 4થું ચેપ્ટર બહુ જ વિશાળ ચેપ્ટર છે અને એની અંદર આપેલા અનેક વસ્તુઓ ખાસી ગુહ્ય છે. આની પછીનો જે શ્લોક છે 12 નંબરનો એ તો વિશાળ અને ઘણો બધો ઊંડો શ્લોક છે. મારા નસીબે 11 નંબરના શ્લોકમાં કમ્પેરેટિવલી ડેપ્થ ઓફ ફિલોસોફી બહુ ઓછી છે એટલે આટલું સહેલાઈથી હું સમજાવી શકું. આગળથી વાંચીને તમે આવશો તો ચોક્કસપણે તમને આ ચેપ્ટર અને આ આખો બીજો સ્કંદ સર્ગા અને વિસર્ગા વિશે ખૂબ જ સરસ જ્ઞાન આપી શકશે. અને ખાસ કરીને સૃષ્ટિ લીલા
જે આપણે બહુ ઓછી જાણતા હોઈએ છીએ અને અનેક વાર સૃષ્ટિ લીલાનું વર્ણન થતું હોય છે. જે લીલા મેં તમને નટશેલમાં વર્ણવી કે જે પુરુષાવતાર હોય છે એ પ્રાઇમરી ક્રિએશન કરે છે અને બ્રહ્મા અને ત્યારથી માંડીને બધા જ દક્ષ પ્રજાપતિ રુદ્ર વગેરે સેકન્ડરી ક્રિએશન કરી અને આખું એક યુનિવર્સ બનાવે છે કે જેને પોતાના જ રૂલથી ચલાવવામાં આવે છે. આખી લીલાને સૃષ્ટિ લીલા કહેવામાં આવે છે. ટૂંકમાં સૃષ્ટિ લીલા એ તમારી મારી આપણી લીલા છે અને આપણે એ લીલા જાણે અજાણે કરતા જ હોઈએ છીએ અને એ આપણા પાસ ટાઈમ હોય છે. બીજા સ્કંદમાં આ સૃષ્ટિ લીલા 3 ઠેકાણે વર્ણવેલી છે. પહેલા ચેપ્ટરમાં, 5મા ચેપ્ટરમાં અને 9મા ચેપ્ટરમાં. તમે જેમ જેમ આગળ વધશો તેમ તમને આ સૃષ્ટિ લીલા જાણવા મળશે. જેમ મેં અગાઉ કહ્યું તેમ પ્રાઇમરી ક્રિએશન કે આખી ભૌતિક જગત ઊભું કરવું, મોટા મોટા તળાવો, મોટા મોટા પર્વતો અને દુનિયા આખી ઊભી કરવી, એટલા બધા પ્લેનેટરી સિસ્ટમ્સ, 7 ઉપર ને 6 નીચે ને વચ્ચે ભૂમિ અને એવા અનેક પ્લેનેટ્સ હોય. એ જે આખું ભૌતિક જગત છે એ પુરુષાવતાર શ્રી કૃષ્ણના જ પુરુષાવતારે એ સ્લીપિંગ પાસ ટાઈમ તરીકે ઉત્પન્ન કર્યું. એ આખું તેથી જ ભગવાનને આપણે સ્લીપિંગ અવસ્થામાં જોઈએ છીએ. હી ઇઝ ઓલવેઝ સ્લીપિંગ ઇન ધી ઓશન. એવી રીતે આ સૃષ્ટિ લીલા એ આપણી જીવોની લીલા છે. જે તમે જાણો છો તેમ 84 લાખ સ્પીસીસ હોય છે અને એ સ્પીસીસ દરેકની પોતપોતાની જુદી જુદી લીલાઓ હોય છે. અને આ સૃષ્ટિ લીલા શ્રીમદ ભાગવતમમાં બહુ વાર વર્ણવાય છે. મારા ખ્યાલથી 7 થી 9 વાર વર્ણવવામાં આવેલી છે. થોડું ઘણું વિહંગ અવલોકન એટલે માટે કરું છું કે તમે આગળ વધો જેમ જેમ તેમ શું તમને મળશે એનો ખ્યાલ હોય તો કદાચ વધારે ઇન્ટરેસ્ટથી આગળ વધી શકાય. શ્રીલા પ્રભુપાદ નું તમે આ એક પેરેગ્રાફ ખાલી 2 વાર વાંચશો તો પણ તમને ખ્યાલ આવશે કેટલું સિસ્ટમેટિક રીતે તેમણે વર્ણન કર્યું છે. સૌ પ્રથમ તે એક ચોખ્ખી વાત કહી દે છે કે ભગવાનના ભક્તો ભાષણ આપતી વખતે તથા ભગવાનનો દિવ્ય ગુણોનું વર્ણન કરતી વખતે પોતે કંઈ પણ સ્વતંત્રપણે કરી શકે છે એવું વિચારતા નથી. અને આ મેં મારો અનુભવ કીધો એનું એક સાદું વાક્ય છે. એટલે ટૂંકમાં એક વાક્ય જે શ્રીલા પ્રભુપાદ લખે છે એના કેટલા ડીપર મિનિંગ હોય છે એ સમજવા ખરેખર અઘરા છે. અને તેથી એકનું એક જ ભાવાર્થ તમારે 2 થી 3 વાર વાંચવો જોઈએ. અને આગળ ઉપર આટલા નાના પેરેગ્રાફમાં પ્રભુ કહે છે કે ઇન્દ્રિયોના માલિક કોણ છે. ભલે ઇન્દ્રિયો આપણને આપી છે પણ એના માલિક કોઈ બીજા જ છે. અને તેથી માલિકના ઓર્ડર પ્રમાણે આપણે વર્તવું જોઈએ. અને તેથી આપણી ઇન્દ્રિયોને આપણી રીતે કામ કરવા કરતા માલિકના ઓર્ડર પ્રમાણે એ કામ કરશે તો જ આપણે જિંદગીમાં આગળ વધી શકીશું. એક સરસ એક્ઝામ્પલ આ ભાવાર્થ પ્રભુપાદે લખીને આપ્યો છે કે નાના એવા એક પેરેગ્રાફમાં સુંદર રીતે આપણને એક સ્પિરિચ્યુઅલ પાથ જણાવી દેવો અને પછી આપણા પર છોડવું કે હવે આપણે શું કરવું છે. કોઈ પ્રશ્ન, કોઈ નવું એડિશન, કોઈ ક્વેરી
કંઈ પણ હોય તો પ્લીઝ ગો અહેડ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. શૈલેષ ભટ્ટ સાહેબ, હાજી બોલો બોલો. પ્રભુજી આમાં છેલ્લી લાઈન જે લખી છે ને કે બદ્ધ જીવ દ્વારા કરાયેલા 4 પ્રકારના દોષોથી પર હોય છે. ભગવાનની આશીષ દ્વારા ભક્ત જે કઈ કરે તે બધું બદ્ધ જીવ દ્વારા કરાયેલા 4 પ્રકારના દોષોથી પર હોય છે. તો આ 4 દોષો કયા કયા છે? કોઈને યાદ છે ખરા? એક તો છે ચીટિંગ પ્રોપેન્સિટી. એટલે આપણને હંમેશા આપણામાં એક દોષ હોય કે હંમેશા બને ત્યાં સુધી કોઈકને પણ આપણે છેતરી શકીએ. તો વી આર રેડી ટુ ગમે ત્યારે. એ એક દોષ છે. એવા બીજા 3 દોષો છે. પહેલા આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે પ્રભુજી. હેજી આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે, આપણે મોહવશ થઈ જઈએ છે, આપણે બીજાને છેતરીએ છીએ. અને ચોથી પ્રભુજી મને પણ યાદ નહીં આવતી હમણાં. હરે કૃષ્ણ. પહેલા ભૂલો કરીએ છીએ. ભૂલો કરીએ છીએ, રાઈટ. આપણો સ્વભાવ ભૂલો કરવાનો છે. હા, આ 4 દોષો છે એ બીજા જ ચેપ્ટરમાં શ્રી ભગવદ ગીતામાં સુંદર રીતે વર્ણવેલા છે. એટલે એ 4 દોષો એકવાર તમને અત્યારે તમે જો વાંચશો તમને નવાઈ લાગશે કે ઓહો, ખરી વાત તો એકદમ સાચી છે કે આ 4 વસ્તુ આપણે સતત કરતા જ હોઈએ છીએ. ચીટિંગ પ્રોપેન્સિટી, એમ કે ગમે ત્યાં કોઈને પણ જો આપણે છેતરી શકાય તો તરત છેતરી લેવો હોય. ક્યાંક કોઈને ચેન્જ આપતા હોય ને સમજવામાં થોડો ગોતું ખાતો હોય તો થોડું શોર્ટ ચેન્જ કરીને એને ઘેર મોકલી દેવો. આવી બધી વસ્તુ આપણામાં એટલી બધી કોમન હોય છે કે ઘણી વાર આપણને એમેઝિંગ લાગે કે આપણે જે પણ જિંદગી જીવીએ છીએ કેટલી ખોટી જીવીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. જો કોઈ ક્વેશ્ચન ક્વેરીઝ હવે ન હોય તો આપણો સમય પણ થવા આવ્યો છે. અમરીશ પ્રભુજી, સેવાઓ વિશે નથી સુદામામાં સેવામાં કોઈ. અચ્છા, ઓકે, ફાઇન. તો આપણે વાચા કલ્પતરુ વિશે શરૂ કરીએ. કૃપા સિંધુ વચા પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપ સૌને થેન્ક યુ વેરી મચ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ.